હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આજે મમ્મી તમને પ્રોગ્રામમાં હોય તેવું ગુંદાનું શાક બનાવતા શીખવાડશે. અને તમે આ ગુંદાનું શાક મમ્મી શીખવાડે એ રીતે બનાવશો તો ગુંદાનું શાક તમારું એકદમ ટેસ્ટી બનશે અને જરા પણ ચીકણું નહીં લાગે. તો અહીંયા મમ્મીએ 500 ગ્રામ જેટલા ગુંદા લીધા છે. તો ગુંદા તમારે બહુ મોટા કે બહુ નાના નહીં લેવાના, આ રીતે મીડિયમ સાઇઝના જ લેવાના. તો ગુંદાને આપણે અલગ કરીને તેની ઉપર આ રીતે દસ્તો મારીશું જેથી તે આસાનીથી તૂટી જશે અને તેના બી પણ નીકળી જશે. અને ચપ્પુના મદદથી આપણે ગુંદામાંથી ઠળિયા કાઢતા જવાના છે. તો ચપ્પુને આપણે મીઠાવાળું કરીને જ ઠળિયા કાઢવા જેથી ચપ્પુ આપણું ચીકણું ન થાય અને ગુંદામાંથી ઠળિયા અલગ થઈ જાય ને એટલે તરત જ આપણે તેને આ ખાટી છાશમાં નાખતા જવાના. તો આ રીતે જ આપણે બધા જ ગુંદામાંથી ઠળિયા કાઢીને છાશમાં નાખતા જવાના. તો અહીંયા મમ્મીએ બધા જ ગુંદામાંથી ઠળિયા કાઢીને છાશમાં ઉમેરી દીધા છે. તો આપણે પેપર પર ગુંદાના ઠળિયા કાઢ્યા છે તો તેને ફોલ્ડ કરીને સીધું ડસ્ટબિનમાં નાખી દેવું એટલે આપણા વાસણ પણ ન બગડે. અને ગુંદાને આપણે ખાટી છાશમાં 15-20 મિનિટ જેવું રહેવા દેવાનું. તો ગુંદા આપણા છાશમાં પલળે ત્યાં સુધી આપણે બીજા બધા મસાલા તૈયાર કરી લઈશું. તો આપણે એક કડાઈમાં 2 મોટી ચમચી જેટલું તેલ ઉમેરવાનું અને તેમાં આપણે 1 બાઉલ જેટલા સમારેલા કાંદા ઉમેરી દેવાના. તો નંગ માલ્યો તો 4 નંગ જેટલા કાંદા લીધા છે. તો કાંદાને આપણે 1 મિનિટ જેવું સાંધળીશું અને 1 મિનિટ જેવું થઈ જાય ને એટલે આપણે આદુ અને લસણ ઉમેરી દેવાના. તો અહીંયા મમ્મીએ 15-20 નંગ જેટલી લસણની કળી અને 3 ઇંચ જેટલા આદુના ટુકડા લીધા છે. અને હવે આપણા કાંદા એકદમ સોફ્ટ થઈને ત્યાં સુધી સાંતળવાનું છે. તો તમે જોઈ શકો છો કે કાંદા આપણે એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો તેને આપણે એક બીજા વાસણમાં લઈ લેવાના અને ફરીથી તે જ કડાઈમાં આપણે 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેમાં આપણે 1 બાઉલ જેટલા ટમેટા ઉમેરીશું. તો અહીંયા મમ્મીએ ટમેટા નંગમાં 5 નંગ જેટલા લીધા છે અને ટમેટા આપણે એકદમ સોફ્ટ થાય ને ત્યાં સુધી સાંતળવાના છે. તો તમે જોઈ શકો છો કે ટમેટા પણ આપણે એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું. ટમેટા અને કાંદા ઠંડા થઈ જાય ને પછી તેની આપણે મિક્સરમાં ગ્રેવી બનાવી લેવાની. તો શાક માટેનો પહેલા આપણે મસાલો તૈયાર કરી લઈએ. 1 વાસણમાં આપણે 1/2 બાઉલ જેટલો ખારીશીંગનો ભૂકો, 1/2 બાઉલ જેટલા તલનો ભૂકો અને 1/2 બાઉલ જેટલો ગાંઠિયાનો ભૂકો. તો તમે જ્યારે તેને પીસો ને ત્યારે તેને કરકરું રાખવાનું, એકદમ ફાઇન પાવડર નથી બનાવવાનો. અને 2 મોટી ચમચી જેટલો ગોળ અને થોડા લીલા ધાણા, 2 ચમચી જેટલું ટોપરું એટલે ડ્રાય કોકોનટ, 18-20 નંગ જેટલા કાજુ, 18-20 નંગ જેટલી કિસમિસ, 1 ચમચી ધાણા જીરું, 3 ચમચી જેટલું લાલ મરચું પાવડર. તો લાલ મરચું પાવડર જે આપણે ઘરમાં રેગ્યુલર ખાતા હોઈએ ને તે જ લીધું છે. 1/2 ચમચી કરતા થોડી ઓછી હળદર, 1/4 સ્પૂન જેટલો ગરમ મસાલો, મીઠું સ્વાદ અનુસાર. તો અહીંયા મમ્મી 1 ચમચી જેટલું ઉમેરે છે. તો બધી જ વસ્તુ ઉમેરાઈ ગઈ છે તો તેને સારી રીતે મિક્સ કરી લેવાનું. તો આ આપણો મસાલો પણ તૈયાર થઈ ગયો છે. અને એક મોટા તપેલામાં આપણે તેલને ગરમ કરવા મૂકી દેશું. તો અહીંયા મમ્મીએ 1 કપ જેટલું તેલ લીધું છે અને તેલ ગરમ થાય એટલે તેમાં 1/2 ચમચી કરતાં થોડી ઓછી રાઈ ઉમેરવાની. અને બધી જ રાઈ ફૂટી જાય એટલે 1 ચમચી વરિયાળી, 1 ચમચી જીરું, તજ, લવિંગ, એલચી, મીઠા લીમડાના પાન, તમાલપત્ર એ બધું જ તેલમાં ઉમેરી દેવું અને 1/4 સ્પૂન જેટલી હિંગ ઉમેરી દેવી. તો જીરું અને વરિયાળી સરસ ફૂટી ગયા છે. તો આપણે છાશમાં પલાળેલા ગુંદા ઉમેરી દેવાના. તો ગુંદા નાખ્યા હતા તો આપણી છાશ પણ ખરાબ થઈ ગઈ છે. તો બધું જ શીર ગુંદામાંથી સારી રીતે નીકળી ગયું છે. તો હવે આપણે ગુંદાને તેલમાં જ્યાં સુધી રાળ ન થાય ત્યાં સુધી સાંતળવાના છે. તો તમે જોઈ શકો છો કે ગુંદાનો કલર પણ ફરી ગયો છે અને તે રાળ પણ થઈ ગયા છે. તો હવે તેમાં આપણે કાંદાની ગ્રેવી અને ટમેટાની ગ્રેવી ઉમેરી દેવાની અને બંને ગ્રેવી ઉમેર્યા પછી તેમાંથી તેલ છૂટું પડે ને ત્યાં સુધી થવા દેવાનું. તો તમે જોઈ શકો છો કે કાંદા અને ટમેટાની ગ્રેવીમાંથી એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે. તો હવે તેમાં આપણે જે મસાલો બનાવીને તૈયાર કર્યો છે ને તેને ઉમેરી દેવાનો અને મસાલાને પણ આપણે તેલમાં 1 મિનિટ જેવું સાંતળી લેવાનું. અને 1 મિનિટ જેવું થાય એટલે જે આપણે ટમેટાની ગ્રેવી કરી હતી તે જારમાં થોડું પાણી ઉમેરવાનું અને તે પાણી આપણે શાકમાં ઉમેરી દેવાનું અને 1 ગ્લાસ જેટલી છાશ ઉમેરવાની અને બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું. તો હજી શાક થોડું થીક લાગે છે તો એમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. તો ગુંદાની ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ને ત્યાં સુધી તેને થવા દેવાનું અને તેને હલાવતું રહેવાનું.
તો તમે જોઈ શકો છો કે શાકમાંથી આપણું તેલ છૂટું પડી ગયું છે, તો આપણું શાક તૈયાર થઈ ગયું છે। તો ગેસની ફ્લેમ બંધ કરીને આપણે થોડા એવા લીલા ધાણા ઉમેરી દેશું અને તેને શાકમાં સારી રીતે મિક્સ કરી લેશું। તો આ શાક આપણું પ્રોગ્રામમાં હોય તેવું તૈયાર થઈ ગયું છે। તો આ શાકને તમે રોટલા, છાશ, પાપડ, કાંદા, ટમેટા, ગોળ સાથે સર્વ કરીને ખાઈ શકો છો। અને જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો। થેન્ક્સ ફોર વોચિંગ।